નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મેથેમેટિક્સમાં S.Y.B.Sc સેમેસ્ટર 3માં અગાઉ આપણે આખા ચેપ્ટરનું કન્ટેન્ટ જોયું હતું. ત્યારબાદ ઇન્ફાઇનાઇટ સિરીઝ વચ્ચે અને ફાઇનાઇટ સિરીઝ વચ્ચે શું રિલેશન છે આપણે જોયો હતો. તો અહીંયા આગળ ઇન્ફાઇનાઇટ સિરીઝ વિશે ત્યાં આપણે ચર્ચા કરી ગયા હતા. તો અહીંયા આપણે series of non-negative terms તો non-negative terms વિશે આપણે જોઈએ. તો શું કહે છે non-negative terms? તો કે એમની ડેફિનેશન લખીએ. તો કે a series summation of un is said to be non-negative term. કે non-negative terms છે. ત્યાર પછી un નોન નેગેટિવ ટર્મ માટે ત્યાં આપણે એટલો જ જોયું હતું કે un ગ્રેટર ધેન 0 જે મળે એ નોન નેગેટિવ ટર્મ કહેવાય. તો આપણે જાણીએ જ છીએ ને. ફોર એક્ઝામ્પલ્સ લઈએ. એક્ઝામ્પલ તરીકે આપણે 1/2 into 3 પ્લસ 1/3 into 4 પ્લસ 1/4 into 5 તો પ્લસ અપ ટુ પ્લસ. તો આ કેવું છે? પોઝિટિવ નહીં થાય. આ ટર્મ કેવી હશે? નોન નેગેટિવ ટર્મ. તો અહીંયા આગળ આપણે નોન નેગેટિવ ટર્મ જોયા. ત્યારબાદ સિક્વન્સ ઓફ એ પાર્શિયલ સમ કે સિક્વન્સ ઓફ એ પાર્શિયલ સમ ની ડેફિનેશન જોઈએ. તો સિક્વન્સ ઓફ એ પાર્શિયલ સમ શું કહે છે? તો કે લેટ un be a given infinite series કે ઇન્ફાઇનાઇટ સિરીઝ આપેલી છે. એમના માટે લેટેસ્ટ ફોર્મ from a sequence Sn with the help of this series un as follows. કે un છે એ પાર્શિયલ સમ માટે ફોલોસ કરે તો Sn is equals to summation of un કે I is equals to 1 to n. અહીંયા ui લખીએ. I is equals to n is equals to 1 લઈએ તો આપણને u1 મળે. 2 લઈએ તો આપણને I is equals to 1 to 2 un is equals to then S2 is equals to u1 plus u2. Now S3 u1 plus u2 plus u3 up to Sn is equals to u1 plus u2 up to un. તો આવી જ રીતે આપણે સિક્વન્સ ઓફ ધ પાર્શિયલ સમની ડેફિનેશન જોઈ. ત્યાર પછીની ડેફિનેશન છે. તો કે ત્યાર પછીની ડેફિનેશન આપણને શું કહે છે? તો કે ત્યાર પછી સિક્વન્સ ઓફ ધ પાર્શિયલ સમ ની ડેફિનેશન જોયા પછી નેચર ઓફ સિરીઝ nature of series
કે સિરીઝનો નેચર કન્વર્જન્ટ હોય, ડાયવર્જન્ટ હોય અને ઓસિલેટર હોય એના ઉપર ડિપેન્ડ કરે. તો ફર્સ્ટ વન આપણે કન્વર્જન્ટ વિશે વાત કરીએ. તો કન્વર્જન્ટ વિશે વાત કરીએ ત્યારે ધ ઇન્ફાઇનાઇટ સિરીઝ we have three types of infinite series. થ્રી ટાઈપની ઇન્ફાઇનાઇટ સિરીઝ છે. એમાંની કન્વર્જન્ટ સિરીઝ જોઈએ તો કે કન્વર્જન્ટ સિરીઝ તો કન્વર્જન્ટ સિરીઝ શું કહે છે તો કે ધ ઇન્ફાઇનાઇટ સિરીઝ un કે un ઇન્ફાઇનાઇટ સિરીઝ છે is said to be convergent. કે આ ઇન્ફાઇનાઇટ સિરીઝ છે એ કન્વર્જન્ટ હોય તો એનો ફાઇનાઇટ સમ છે if the corresponding sequence of partial sum tends to આવી રીતે લખશું tends to finite and unique limit. શું કહે છે finite and unique limit કે જે આપણે પાર્શિયલ સમ કરીએ એ આપણને ફાઇનાઇટ એન્ડ યુનિક મળવું જોઈએ. લિમિટ L as n tends to infinity. તો લિમિટ n tends to infinity Sn is equals to L. તો આપણને અહીંયા કન્વર્જન્ટ માટેનું આપણે જોયું. ત્યારબાદ ડાયવર્જન્ટ માટે જોઈએ તો ડાયવર્જન્ટમાં તમને લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી ટેન્ડ્સ ટુ પ્લસ ઓર માઇનસ ઇન્ફિનિટી હોવું જોઈએ. તો આવી જ રીતે ઇન્ફાઇનાઇટ સિરીઝ આપેલું હોય અહીંયા સેડ ટુ બી ડાયવર્જન્ટ આવશે. ડાયવર્જન્ટ ઇફ કોરસ્પોન્ડિંગ ટુ સિક્વન્સ ધ પાર્શિયલ સમ Sn ટેન્ડ્સ ટુ ત્યાં ડાયવર્જન્ટમાં પ્લસ ઓર માઇનસ ઇન્ફિનિટી થઈ જશે. તો લિમિટ n tends to infinity Sn is equals to plus or minus infinity. ત્યારબાદ ઓસિલેટરી સિક્વન્સમાં ફાઇનાઇટલી અને ઇન્ફાઇનાઇટલીમાં તો ફાઇનાઇટલી હોય ત્યારે એનું વિથિન ફાઇનાઇટ રેન્જ n tends to infinity ઇન્ફાઇનાઇટ સિરીઝ માટે તો એ ફાઇનાઇટલી કહેશું અને અલ્ટરનેટિંગ n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી હોય તો એને આપણે ઇન્ફાઇનાઇટલી સિરીઝ કહેશું. તો અહીંયા આપણે ત્રણ નેચર ઓફ સિરીઝ, સિક્વન્સ ઓફ પાર્શિયલ સમ અને સિરીઝ ઓફ નોન નેગેટિવ ટર્મ વિશે વાત કરી. જોઈએ આગળ એક્ઝામ્પલ એમના. તો એક્ઝામ્પલ શું કહે છે તો કે ધ ટેસ્ટ ચેક કરવાનું છે કે ટેસ્ટ ધ કન્વર્જન્સ ઓફ this series 1 plus 1 upon 1 plus 2 plus 1 upon 1 plus 2 plus 3 up to 1 plus n terms. તો આમનું n terms આપણે ફાઇન્ડ કરીએ તો આમનું n terms શું થશે તો કે આમનું n term un is equals to 1 upon 1 plus 2 plus up to infinity થશે.
તો આમના ઇઝ ઇક્વલ્સ ટુ 1 અપોન સમેશન ઓફ n લખાય અને વેર સમેશન ઓફ n ઇઝ ઇક્વલ્સ ટુ n પ્લસ 1 ડિવાઈડ બાય 2 આપણે સિક્વન્સમાં જોઈએ છીએ. તો un માં મૂકીએ તો un માં 1 અપોન સમેશન ઓફ n 1 અપોન n પ્લસ 1 અપોન 2 આ ઉપર જતું રહેશે એટલે 2 અપોન n પ્લસ 1 થશે. તો 2 અપોન n પ્લસ 1. હવે મારે આપને લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી un પાસે Sn જોઈએ છે. આ શું છે? un છે. મને un આ મળ્યો છે. મારે un માટે મારે અહીંયા હું પર પ્લસ અને માઇનસ હું બાદ કરું n પ્લસ 1 માઇનસ n આવી રીતે કરું તો ચાલે ને? n પ્લસ 1 માઇનસ n કેન્સલ 2 1 ઝા 2. તો અહીંયા આગળ 2 n પ્લસ 1 અપોન n પ્લસ 1 માઇનસ n અપોન 2 તો 12 જ છે. n અપોન n ઇન્ટુ n પ્લસ 1 n કેન્સલ થઈ જાય. n પ્લસ 1 કેન્સલ થઈ જાય. તો 2 1 અપોન n માઇનસ 1 અપોન n પ્લસ 1 રહેશે. હવે તો કે એમની પાસે આપણે લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી પાસે Sn એમની લિમિટ્સ ચેક કરીએ. કોની? તો કે un ની. તો કે લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી Sn ઇઝ ઇક્વલ્સ ટુ શું થશે? Sn ઇઝ ઇક્વલ્સ ટુ સમેશન ઓફ un કે 1 ટુ n સુધી. તો અહીંયા આગળ n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી પાસે તમને અહીંયા મળે છે. તો લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી સમેશન ઓફ 1 ટુ n 2 ઇન્ટુ 1 અપોન n માઇનસ 1 અપોન n પ્લસ 1 આપણે આમની કિંમત મૂકીએ અને સાદું રૂપ આપીએ. તો 2 લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી 1 પેલામાં મૂકીએ તો 1 માઇનસ 1 પ્લસ 1 એટલે 2 1 અપોન 2 પ્લસ 2 મૂકીએ તો 1 અપોન 2 માઇનસ 1 અપોન 3. આવી જ રીતે 3 મૂકીએ તો 1 અપોન 3 3 પ્લસ 1 એટલે 4. તો આવી જ રીતે n ટર્મ સુધી લાસ્ટ ટર્મ 1 અપોન n માઇનસ n પ્લસ 1 આવી રીતે થશે. તો 2 ઇન્ટુ 1 માઇનસ આ ટર્મ કેન્સલ થઈ જશે, આની સાથે કેન્સલ થઈ જશે, આ આગલા ટર્મ સાથે કેન્સલ થઈ જશે. તો બચશે પહેલું અને છેલ્લું. તો લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી તમે જોઈ શકો છો 1 માઇનસ 1 અપોન n પ્લસ 1 આપણને આટલું મળ્યું. n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી તો 1 અપોન 0 એટલે 0. તો 2 ઇન્ટુ અહીંયા શું થશે 1 એટલે મને આમની પાસે અહીંયા શું મળશે? એમની લિમિટ ફાઇનાઇટ અને યુનિક છે. તો ફાઇનાઇટ અને યુનિક મને અહીંયા આગળ મળે છે. માટે હું શું કહી શકું? તો કે ધ સિક્વન્સ ઇઝ એ કન્વર્જન્ટ સિક્વન્સ એન્ડ કન્વર્જિસ ટુ 2. બરાબર છે. તો અહીંયા આપણે શું કરવાનું? કોઈ તમને સિરીઝ ટેસ્ટ કરવાની કે કોઈ ચેક કરવાની કે તો તમારે લિમિટ n ટેન્ડ્સ ટુ ઇન્ફિનિટી Sn પાસે તમારે એમની લિમિટ ચેક કરવી પડશે. તો કોઈ પણ સિરીઝ આપે એને તમારે પહેલાં n ટર્મ ફાઇન્ડ કરવાનું રહેશે. n ટર્મ ફાઇન્ડ થઈ જાય પછી આપણે un માં મૂકી દેવાનું રહેશે ને એમના પાસે આપણે લિમિટ ફાઇન્ડ કરવાની રહેશે. તો અહીંયા આપણે ફર્સ્ટ એક્ઝામ્પલ છે એ કમ્પ્લીટ કરીએ, ત્યારબાદ સેકન્ડ એક્ઝામ્પલ જોઈએ. તો અહીંયા આગળ એક્ઝામ્પલ છે કે સો ધેટ ધ સિરીઝ 1 upon 1 into 2 plus 1 upon 2 into 3 plus up to 1 upon n plus 1 is convergent. તો આમનું n ટર્મ આપણને આપેલું છે તો કે the n term is un is equals to 1 upon n plus 1. તો un is equals to 1 upon n plus 1. તો અહીંયા આગળ પ્લસ 1 એડ કરીએ અને માઇનસ કરીએ અને સૌને શું આપશું? સ્વતંત્ર આપશું. તો n પ્લસ 1 અપોન n પ્લસ 1 માઇનસ n અપોન
n into n plus 1. n કેન્સલ થઈ જાય, n plus 1 કેન્સલ થઈ જાય, 1 upon n minus 1 upon n plus 1. તો લિમિટ n tends to infinity Sn is equals to લિમિટ n tends to infinity Sn is equals to શું છે? તો કે Sn is equals to summation of un. તો કે summation of un ઇન્ફાઇનાઇટ સિરીઝ માટે 1 to n માટે. તો લિમિટ n tends to infinity un અહીંયા આપણને summation of 1 upon n 1 to n minus 1 upon n plus 1. તો અહીંયા લિમિટમાં 1 થી સ્ટાર્ટ કરી n સુધી મૂકીએ. 1 minus 1 plus 1 એટલે 2, 1 minus 1 upon 2 પ્લસ અહીંયા આગળ 1 upon જ્યારે 2 મૂકીએ ત્યારે 1 upon 3 પ્લસ અપ ટુ પ્લસ 1 upon n minus 1 upon n plus 1. તો આ ટર્મ કેન્સલ થઈ જશે. આની યારે કંઈક ટર્મ હશે, આની યારે આગળનું ટર્મ હશે. તો છેલ્લું અને પહેલું ટર્મ અહીંયા બચે છે, એ કોઈની જોડે કેન્સલ થશે નહીં. તો 1 minus 1 upon n plus 1. તો અહીંયા આગળ શું મળશે તમને? તો કે 1 minus 0 એટલે તમને અહીંયા 1 મળશે. તો કે લિમિટ n tends to infinity Sn is equals to 1. તો આ કેવી લિમિટ મળે છે? ફાઇનાઇટ એન્ડ યુનિક. તો the sequence is convergent but converges કોની પાસે? તો converges 1 પાસે. તો કે Sn તો લખી શકીએ કે hence summation of un means Sn is convergent and converges to 1. તો અહીંયા આગળ આપણે પહેલો એક્ઝામ્પલ, બીજો એક્ઝામ્પલ છે એ કમ્પ્લીટ કરીએ. ત્યારબાદ જોઈએ આ સિરીઝ આપેલી છે એ ડાયવર્જન્ટ સિરીઝ છે કે નહીં એ કહેવાનું છે. તો ડાયવર્જન્ટ માટે ઇન્ફાઇનાઇટ હોવી જોઈએ અને પ્લસ ઓર માઇનસ ઇન્ફિનિટી મળવું જોઈએ, તો આપણે ડાયવર્જન્ટ કહેશું. તો આનું nth ટર્મ કયો થશે? તો કે n ટર્મ ઇઝ un is equals to summation of n. શું થશે? summation of n means un is equals to n. તો Sn is equals to 1 plus 2 plus 3 plus up to plus n is equals to આપણે n upon n plus 1 લખીએ છીએ. આના is equals to. તો આપણે મૂકી દઈએ લિમિટ n tends to infinity Sn is equals to summation of un. Summation of un means n plus 1 divided by 2. તો આમની પાસે ઇન્ફિનિટી મૂકીએ તો આપણને શું મળે છે? ઇન્ફિનિટી. This is a infinite. Then un is divergent. આપણે જોયું હતું અગાઉ કે ફાઇનાઇટ અને યુનિક મળે તો આપણે કન્વર્જન્ટ કહેતા હતા, પ્લસ ઓર માઇનસ ઇન્ફિનિટી મળે તો ડાયવર્જન્ટ કહેતા હતા. ત્યારબાદ લાસ્ટ એક્ઝામ્પલ જોઈએ. તો લાસ્ટ વન શું કહે છે? સો ધેટ the series minus 1 raised to n oscillate infinitely છે, ફાઇનાઇટલી ચેક કરવાનું છે. ઓસિલેટરમાં ફાઇનાઇટ અને ઇન્ફાઇનાઇટ બે પાર્ટ પડશે. તો કરીએ ચેક કે ક્યારે? તો કે ફાઇનાઇટ બટ નોટ યુનિક હોય ત્યારે આપણને ઓસિલેટર સિક્વન્સ ફાઇનાઇટલી મળશે. તો આમનો nth ટર્મ is un is equals to minus 1 raised to n થશે. તો આમનું Sn શું થશે? તો કે Sn is equals to તો કે summation of un. summation of un એટલે minus 1 raised to 1 plus minus 1 raised to 2 plus minus 1 raised to 3
પ્લસ અપ ટુ પ્લસ માઇનસ 1 રેસ ટુ n. તો 1 માઇનસ 1 પ્લસ 1 માઇનસ, આવી જ રીતે લાસ્ટ ટર્મ માઇનસ 1 રેસ ટુ n. તો એમનું વન ટર્મ, તો ફર્સ્ટ વન જોઈએ તો શું આવશે? -1 આવશે. ત્યાર